વેકેશનમાં ખૂબ મજા કરી લાગે છે. કહો જોઈએ શું કર્યું વેકેશનમાં? બોલો બોલો. મમ્મી પપ્પા સાથે ખૂબ મસ્તી કરી. અરે વાહ. ભાઈ બહેન સાથે ગેમ રમ્યા અને બા દાદા પાસેથી વાર્તા પણ સાંભળી. તમે તો ખૂબ જ હોશિયાર છો ને. બીજું શું કર્યું? પ્રવૃત્તિ પણ કરી. તો તમને મજા આવી ને? તો આવી જ રીતે આપણે રમતા રમતા અભ્યાસ પણ કરવાનો છે. તો તમે તૈયાર છો ને બાળ મિત્રો? અત્યાર સુધી આપણે પાઠ 3 ભણી ગયા. હવે આપણે પાઠ 4 માં અભ્યાસ કરીશું. તે પહેલા હું તમને એક ચિત્ર બતાવીશ. તે ચિત્રમાં શું છે તે તમારે મને કહેવાનું છે. બાળ મિત્રો, આ ચિત્ર ધ્યાનથી જુઓ. ચિત્રમાં શું દેખાય છે? બાળ મિત્રો, તમે ચિત્ર જોયું ને? કહો જોઈએ ચિત્રમાં શું દેખાય છે? કોણ કહેશે? બોલો બોલો. જંગલ. અને બીજું શું દેખાય છે? કોણ કહેશે? હા, જંગલી પ્રાણીઓ. તો આજે આપણે પાઠ 4 જંગલ બુક, જેમાં વિવિધ પ્રાણીઓ વિશે અભ્યાસ કરીશું. આ કયું પ્રાણી છે? સિંહ, જંગલનો રાજા. આ છે વાઘ, આપણો રાષ્ટ્રીય પ્રાણી. લાંબી સૂંઢ, ટૂંકી પૂંછ, આ તો હાથી. અરે, આ તો ચતુર શિયાળ છે. અને આ ચંચળ વાંદરો. આ છે ભોળું હરણ. સૌનું પ્યારું કોણ છે? સસલું. આ લાંબી ડોક વાળું કોણ છે? જીરાફ. આ કાળા ચટ્ટા પટ્ટા વાળું કોણ? ઝીબ્રા. આ છે રીંછ. અરે, આ તો વાઘ જેવો જ દેખાય છે, પણ આ તો ચિત્તો છે. અને આ છે કાંગારુ. તો બાળ મિત્રો, તમે પ્રાણીઓ વિશે ઘણું બધું શીખી લીધું. તો હવે આપણે પાઠમાં આગળ વધીએ. તે પહેલા આપણે એક સરસ ગીત ગાઈએ. તમારે બધાને ગાવું છે? તો ચલો ચલો, તમારી જગ્યા પર બધા ઊભા થઈ જાઓ. આપણે બધા ગીત ગાઈશું. ભાગો રે ભાઈ ભાગો, ટટણે આવ્યું પટણે આવ્યું, ઊંચીથી આભ પડ્યું, પીઠ મારી ભાંગી નાખી. ભાગો રે ભાઈ ભાગો. અચ્છર આવે કચ્છર આવે, મોટા મોટા મચ્છર આવે. હિંચકા ખાઉં તો ચક્કર આવે, પહાડમાંથી પથ્થર આવે. સસલાઓનું લશ્કર આવે. અચ્છર આવે કચ્છર આવે. બાળ મિત્રો, ગીત ગાવાની મજા આવી ને? મને તો ખૂબ જ મજા આવી. હવે આ ગીતમાં આવતા જોડાક્ષર શબ્દો આપણે વાંચીશું. તો તમારે પણ મારી સાથે શબ્દ બોલવાના છે. તમે તૈયાર છો ને? ચલો તો આપણે શબ્દ વાંચીએ. ડટણ, ડટણ. પટણ, પડ્યું.
पिक्चर। कच्चर, मच्छर, पत्थर, लश्कर, चक्कर। तो જોયું બાળ દોસ્તો, આ હતા જોડાક્ષર શબ્દ। તો આવા જ બીજા શબ્દો તમારે તમારા મમ્મી પપ્પાની મદદથી અને ભાઈ બહેનની મદદથી બોલવાના છે, તો બોલશો ને? તો બાળ મિત્રો, તમને મજા આવી ને? તો હવે હું તમને એક પ્રવૃત્તિ આપું છું, તેમાં તમારે તમારું મનગમતું પ્રાણીનું ચિત્ર દોરી તેમાં રંગ પૂરવાના છે। તમે કરશો ને? હવે આપણે ફરી મળીશું।